હેલો ફ્રેન્ડ્સ, ઇન્ટરસેક્શન ઓફ સોલિડ આ ચેપ્ટરના છઠ્ઠા ભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજના સેશનમાં આપણે સિલિન્ડર અને એક સિલિન્ડર એનું ઇન્ટરસેક્શન કેવી રીતે ડ્રો કરવાનું એના વિશે ચર્ચા કરીશું. થોડોક ટિપિકલ પ્રોબ્લેમ છે એટલા માટે આ સૌથી છેલ્લે રાખેલો છે. ડેટા એક્ઝામની અંદર કંઈક આવી રીતે આપેલો હશે: બે સિલિન્ડર, એક વર્ટિકલ સિલિન્ડર અને એક હોરિઝોન્ટલ સિલિન્ડર, આ બે એકબીજાને કટ કરે છે અને બેની ધરી વચ્ચેનું ડિસ્ટન્સ 6 મિલીમીટર આપેલું છે. જો આની પહેલાના બધા પ્રોબ્લેમમાં આપણે એવી રીતે ડ્રો કરતા હતા કે બંનેની એક્સિસ એકબીજાને દુભાગે છે, પણ અહીંયા થોડીક ઓફસેટ ડિસ્ટન્સ આપેલું છે કે બેની એક્સિસ એકબીજાથી 6 મિલીમીટર ડિસ્ટન્સ આગળ છે. તો એના વ્યૂ કેવી રીતે આવશે? તો એ ડ્રો કરવા માટે સૌથી પહેલા જે ગ્રીન સિલિન્ડર છે એનો ટોપ વ્યૂ અને ફ્રન્ટ વ્યૂ ડ્રો કરી દેવાનો. આ તો બધાને આવડશે, આના વિશે આપણે ડિટેલમાં ચર્ચા નથી કરતા. અને ત્યાર પછી એનો સાઇડ વ્યૂ ડ્રો કરી દેવાનો. તો આ સિલિન્ડરના ત્રણ વ્યૂ થઈ ગયા. ગ્રીન કલરનું સિલિન્ડર છે ડ્રો થઈ ગયું, રાઈટ. હવે શું આપેલું છે જુઓ, એની વચ્ચેથી એક રેડ કલરનું સિલિન્ડર પસાર થાય છે. કલર છે એવું નથી આપેલું, પણ એ સમજવા માટે આપણે એને રેડ કલરનું સિલિન્ડર કહીએ, અથવા આડું સિલિન્ડર. હવે આડું સિલિન્ડર જે છે એની ધરી જો અહીં આપેલું છે પેરેલલ ટુ વીપી એન્ડ 6 મિલીમીટર અવે ફ્રોમ ધ એક્સિસ ઓફ વર્ટિકલ સિલિન્ડર, એટલે કે ઊભા સિલિન્ડરની ધરીથી 6 મિલીમીટર જેટલા અંતરે એની એક્સિસ આવેલી છે. એટલે કે આ એક્સિસ જે છે ત્યાંથી 6 મિલીમીટર જેટલા ડિસ્ટન્સે આવી રીતે બીજી એક ધરી ડ્રો કરો. હવે આ સિલિન્ડર જે છે એની એક્સિસ આ એક્સિસ ઉપર છે. તો આની જે હાઇટ છે એનું મધ્યબિંદુ લઈ લો, એ પોઈન્ટને સેન્ટર રાખી આવી રીતે આમ અને એક સર્કલ ડ્રો કરો. આ સર્કલનો ડાયામીટર કેટલો આપેલો છે? 40 મિલીમીટર. આ મોટું સિલિન્ડર જે છે એનું ડાયામીટર આપેલો છે 60 મિલીમીટર. નાનું સર્કલ જે છે એનો ડાયામીટર આપેલો છે 40 મિલીમીટર, એટલે કે 20 મિલીમીટર જેટલી ત્રિજ્યા લઈ અને સર્કલ ડ્રો કરો. સેન્ટર આ રાખવાનું. હવે શું કરવાનું? એનો સાઇડ વ્યૂ અને એનો સાઇડ વ્યૂ ડ્રો કરી દીધો છે, એનો ફ્રન્ટ વ્યૂ ડ્રો કરી દો. આ પણ તમને ડ્રો કરતા આવડશે. અહીંથી પ્રોજેક્શન લાઇન લઈ અને લેન્થ આપણે એઝ્યુમ કરી લેવાની. ન આપેલી તો એઝ્યુમ કરી લેવાની, આપેલી હોય તો જે આપેલી હોય એ લઈ લેવાની. ત્યાર પછી એનો ટોપ વ્યૂ ડ્રો કરી દો. આ પણ તમને ડ્રો કરતા આવડશે. અહીંથી પ્રોજેક્શન લાઇન, ઊભી લાઇન, અહીંથી આડી લાઇન, બરાબર. તો આ સાઇડ વ્યૂ, ફ્રન્ટ વ્યૂ અને ટોપ વ્યૂ ડ્રો થઈ ગયા. સાઇડ વ્યૂમાં હવે કંઈ કરવાનું બાકી રહેતું નથી, પણ આ ફ્રન્ટ વ્યૂની અંદર જો આ કર્વેચર શેપ દેખાશે, ટોપ વ્યૂની અંદર પણ કર્વેચર શેપ દેખાશે, અથવા ડોટેડ લાઇન દેખાશે, તો કેવી રીતે ડ્રો કરવી? તો એના માટે જો આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ, આ જે સિલિન્ડરનો સાઇડ વ્યૂ ડ્રો કરેલો છે એના એક સરખા ભાગ કરી દો. આપણે એના એક સરખા 8 ભાગ કરી દઈએ. ત્યાર પછી એ 8 ભાગમાંથી આડી લાઈન ડ્રો કરી દો. આવી રીતે આમ પ્રોજેક્શન લાઈન ડ્રો કરો. પછી અહીંથી ઊભી લાઈન અને અહીંથી આડી લાઈન, રાઈટ, આવી રીતે આમ. હવે આ આડી લાઈન જે ટોપ વ્યૂમાં ડ્રો કરેલી છે એના પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન આપણે ફાઇન્ડ કરીએ. તો અહીંથી આમ, એટલે કે પહેલા આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ. જો પોઈન્ટ નંબર 1, આ પોઈન્ટ નંબર 1 છે. અહીંથી ઊભી લાઈન, અહીંથી આડી લાઈન. એ અને આ સિલિન્ડર જ્યાં કટ થાય આ પોઈન્ટ, ત્યાંથી ઊભી લાઈન ડ્રો કરો. આ પોઈન્ટ જે છે ત્યાંથી ઊભી લાઈન, આવી રીતે આમ. જો આ પોઈન્ટ કયો છે, અહીંથી ઊભી લાઈન ડ્રો કરી, અહીંથી ઊભી લાઈન, અહીંથી આડી લાઈન, એ સર્કલને જ્યાં કટ કરે ત્યાં એક પોઈન્ટ મળે છે. ત્યાંથી ઊભી લાઈન ડ્રો કરો તો અહીંયા એક પોઈન્ટ મળશે, બરાબર. પછી બીજો પોઈન્ટ આ લઈએ, કયો છે? આના જે 8 ભાગ કરેલા છે એ પૈકીનો આ 2 ભાગ. અહીંથી ઊભી લાઈન ડ્રો કરો, અહીંથી આડી લાઈન ડ્રો કરો, તો આ સર્કલને જ્યાં કટ કરે ત્યાં અહીંયા પોઈન્ટ મળશે. ત્યાંથી ઊભી લાઈન ડ્રો કરો તો અહીંથી આડી લાઈન ડ્રો કરીએ તો અહીંયા અને અહીંયા 2 પોઈન્ટ મળશે. એક ઉપર મળશે, એક નીચે મળશે. પોઈન્ટના નામ આપી દેવાના જેથી તમારે ડ્રો કરવામાં ભૂલ ન થાય. તો આ 2 પોઈન્ટ મળી ગયા. બીજો એક પોઈન્ટ અહીંયા આવશે અને એક પોઈન્ટ અહીંયા આવશે. જો અહીંથી ઊભી લાઈન ડ્રો કરીએ આપણે તો અહીંયા એક પોઈન્ટ આવશે, બીજો પોઈન્ટ અહીંયા આવશે, રાઈટ. તો આ બધા પોઈન્ટને સ્મૂથ કર્વથી જોઈન કરી દેવાના. તો આ કર્વ જે છે એ ડ્રો થઈ ગયો. આ આગળનો કર્વ છે. હવે પાછળનો કર્વ કેવી રીતે ડ્રો કરવો? તો એના માટે આ પોઈન્ટ લેવાનું, અહીંથી ઊભી લાઈન. યસ, હા, આ સિલિન્ડર જે છે એને આપણે અહીંથી જોઈએ તો ઉપરની ધાર દેખાશે નહીં. તો અહીંયા આપણે ફૂલ લાઈન ડ્રો કરેલી છે, કેવી આવશે? ઇરેઝ કરી દેવાની. 2 લાઈન ઉપર ને નીચે, અને ત્યાં ડોટેડ લાઈન ડ્રો કરી દેવાની. કારણ કે સિલિન્ડરની ઉપરની ધાર અને નીચેની ધાર એ બે બીજા સિલિન્ડરની અંદર જતી રહેશે. આ રેડ કલરનું સિલિન્ડર છે નહીં દેખાય, ગ્રીન કલરનું સિલિન્ડર છે દેખાશે. એટલે અહીંયા ડોટેડ લાઈન આવશે. પછી આ બાજુ જેમ કર્વ ડ્રો કર્યો એ આ બાજુએ ડ્રો કરવાનો. સેમ પ્રોસિજર. અહીંથી ઊભી લાઈન એટલે એક પોઈન્ટ અહીંયા, અહીંથી ઊભી લાઈન એટલે એક પોઈન્ટ અહીંયા ઉપર આવશે, એક પોઈન્ટ અહીં નીચે આવશે. અહીંથી ઊભી લાઈન એટલે એક પોઈન્ટ અહીંયા આવશે, એક પોઈન્ટ અહીંયા આવશે. આ બધા પોઈન્ટને સ્મૂથ કર્વથી જોઈન કરો તો આ રીતે એનો પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન મળશે. આ એનો ફ્રન્ટ વ્યૂ, આ એનો સાઇડ વ્યૂ અને આ એનો ટોપ વ્યૂ. હજી પાછળનો કર્વ લેવાનો બાકી છે. જો આ પાછળનો કર્વ લેવા માટે આપણે અહીંથી ઊભી લાઈન ડ્રો કરવાની, અહીંથી આમ, આ પોઈન્ટમાંથી. એટલે અહીંયા કટ થશે તો એક પોઈન્ટ અહીંયા મળશે.
પછી બીજો પોઈન્ટ અહીંયા મળશે અને ત્રીજો પોઈન્ટ અહીંયા મળશે. જો ફરી પાછું જોઈ લે, અહીંયા એક પોઈન્ટ મળશે, અહીંયા, બરાબર. હવે આ બધા પોઈન્ટને સ્મૂથ કર્વથી જોઈન કરી દો, પણ એ ડોટેડ લાઈન આવશે. આ પાછળનો કર્વ જે છે દેખાશે નહીં, એટલે એને ડોટેડ લાઈનથી જોઈન કરવાનો. તો આ રીતે એનો ફ્રન્ટ વ્યૂ થઈ જશે. તો ફ્રન્ટ વ્યૂની અંદર આટલી ડોટેડ લાઈન આવશે, એક આ બે આડી લાઈન અને આ બે કર્વ, અને બાકીની બધી ફૂલ લાઈન આવશે. અહીંયા ઊભી લાઈન ડ્રો કરેલી હોય તો ઇરેઝ કરી દેવાની. હવે આ ટોપ વ્યૂની અંદર જો આ ગ્રીન સિલિન્ડર જે છે એની અંદર રેડ સિલિન્ડર છે, તો રેડ સિલિન્ડરની જે બાજુઓ ગ્રીન સિલિન્ડરની અંદર છે એ દેખાશે નહીં, એટલે અહીંયા ડોટેડ લાઈન આવશે, અહીંયા ડોટેડ લાઈન આવશે. હવે વ્યૂના નામ લખી દો, ફ્રન્ટ વ્યૂ, ટોપ વ્યૂ અને સાઇડ વ્યૂ. તો આ થઈ ગયું એનું સોલ્યુશન. ત્યાર પછી બધા ડાયમેન્શન લખી દેવાના, બધા પોઈન્ટના નામ આપવાના, બધા વ્યૂના નામ આપવાના. હવે મિત્રો આની અંદર એક નાનકડી વાત, એકદમ નાની વાત, જે તમારે ઇન્ટરવ્યુમાં પૂછાઈ શકે એમ છે. મને પણ ઇન્ટરવ્યુમાં એક વખત પૂછાયેલો હતો આ પ્રોબ્લેમ. એનો એક જ આન્સર, એક જ વાક્યમાં, એક જ શબ્દમાં એનો જવાબ આવશે. જો બે સિલિન્ડરના ડાયામીટર એક જ સરખા હોય અને બેની ધરી એકબીજાને દુભાગતી હોય તો એનો પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન અથવા કર્વ ઓફ ઇન્ટરસેક્શન કેવો આવશે? બેના ડાયામીટર સરખા હોય અને બેની ધરી એકબીજાને દુભાગતી હોય એવું આપેલું હોય તો એક ક્રોસ આવશે, ચોકડી આવશે, એમાં ક્યાંય કર્વેચર શેપ આવશે નહીં. આ ઘણી વખત ઇન્ટરવ્યુમાં પણ પૂછાય છે, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચનમાં પણ પૂછાય છે, કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ પૂછાવાની સંભાવના છે. તો મિત્રો આ રીતે આપણે અભ્યાસ કરતા રહીશું. જો તમને સમજાયું હોય તો લાઈક અથવા કમેન્ટ કરી શકો છો. થેન્ક યુ, થેન્ક્સ ફોર વોચિંગ.